અત્યારે આ સરકારની નિષ્ફળતા દેખાડી રહી છે, કેમ કે સરકાર પોતાના અધિકારીઓને પોતાના કર્મચારીઓને જે પોતાનો હકનો રોટલો છે એ આપવામાં નિષ્ફળ રહી છે. ગુજરાત મોડલ છે, રોલ મોડલ છે. ગુજરાતને જોઈને બીજા રાજ્યો અનુસરે છે, તો બીજા રાજ્યોમાં જે પગાર આપવામાં આવે છે, બીજા રાજ્યોમાં જે ગ્રેડ પે આપવામાં આવે છે, એ તો ગુજરાતના કર્મચારીઓ માંગણી કરે છે. અને આ કર્મચારીઓ જો સરકારની સામે પડી શકતા હોય તો આપણે બધા જ સમજી શકીએ છીએ કે આ પરિવર્તન અને ક્રાંતિ પણ લાવી શકે છે. આમ આદમી પાર્ટીના નેતા તરીકે તો એ ખાસ જોવાનું કે વર્તમાનમાં જે પરિસ્થિતિઓ કર્મચારીઓની છે એ ખૂબ દયનીય પરિસ્થિતિ છે, અને જે માંગણીઓ સાથે અત્યારે એ લોકો અત્યારે રજૂઆત કરી રહ્યા છે એ માંગણીઓની અમારે સંપૂર્ણ સમર્થન છે. ચૂંટણી નજીક આવી રહી છે અને અનેક આંદોલનો, અનેક વિરોધો સરકાર માટે માથાના દુખાવા સમાન બની રહ્યા છે. આમ આદમી પાર્ટીના યુવરાજસિંહ બાપુ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. યુવરાજસિંહ, શું માનો છો, આ વખતે આંદોલનો અનેક ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે, એક બાદ એક વિરોધ, એક બાદ એક આંદોલનો, ધરણા? ખાસ કરીને વર્તમાનમાં અત્યારે જે કહી શકાય કે કર્મચારીઓ, જે અધિકારીઓ જે આંદોલન કરી રહ્યા છે, ખરેખર એને આંદોલન કરવાની જરૂર જ નથી, કેમ કે સરકારના કર્મચારીઓ છે પોતાના હક, અધિકાર અને ન્યાય માટેની વાત કરી રહ્યા છે. જ્યારે સરકાર એની વાત નથી સાંભળતી ત્યારે એને આંદોલન સ્વરૂપે આગળ વધી રહી છે. એટલે વર્તમાનમાં અત્યારે આ સરકારની નિષ્ફળતા દેખાડી રહી છે, કેમ કે સરકાર પોતાના અધિકારીઓને પોતાના કર્મચારીઓને જે પોતાનો હકનો રોટલો છે એ આપવામાં નિષ્ફળ રહી છે. આ એક નરી વાસ્તવિકતા છે. એમાં અત્યારે ઘણા બધા ગુજરાતમાં આંદોલન ચાલી રહ્યા છે. આપણે અત્યારે ગાંધીનગર ખાતે જ ઊભા છીએ તો ગાંધીનગરમાં 32 પ્રકારના આંદોલન ચાલે છે અત્યારે, અને 32 લોકો અત્યારે અલગ અલગ જગ્યાએ આંદોલન કરી રહ્યા છે. 32 ડિમાન્ડો અલગ અલગ ચાલી રહી છે. અલગ અલગ આરોગ્ય કર્મચારીઓની જો વાત કરવામાં આવે તો પહેલાં આંદોલન વિખરાઈ ગયું હતું ને ફરી એકવાર આંદોલન કરવું પડી રહ્યું છે. અમને શું કારણો છે? ખાસ કરીને પહેલી વખત જ્યારે આંદોલન કરવામાં આવ્યું ત્યારે સરકારે જે કહી શકાય કે એને જે જુમલો આપ્યો, એને જે ખરેખર જે એની સાથે બનાવટ કરી, એની સાથે એનો જે વિશ્વાસઘાત કર્યો, ત્યારબાદ એ લોકો બીજી વખત પોતાની માંગણી લઈને અત્યારે વર્તમાનમાં હાથી રહ્યા છે. અને અત્યારે જે માંગણી છે એની એ બહુ એવી માંગણી છે કે સમજી શકે એવી છે કે ભાઈ બીજા રાજ્યોમાં અત્યારે જોઈએ તો ગુજરાત સિવાયના અન્ય તમામ રાજ્યોમાં 2800 થી 4200નો ગ્રેડ પે આપવામાં આવે છે. તો એ લોકો કહી રહ્યા છે કે અમને ગ્રેડ પે સારી રીતે આપવામાં આવે. એ લોકો પોતાની જે કહી શકે કે કેડર છે એ કેડરમાં ટેકનિકલ કેડર જે છે, બરાબર છે, તો એ ટેકનિકલ કેડરમાં એને ગણવામાં આવે અને એ પ્રકારે એનો પગાર ગણવામાં આવે. હવે એ પ્રકારે નથી એનો પગાર ગણવામાં આવતો, નથી એને ટેકનિકલ કેડર આ લોકો ગણતા. એટલે એ લોકો અત્યારે માંગણી કરી રહ્યા છે, આરોગ્ય કર્મચારીઓ, તમામ આરોગ્ય કર્મચારીઓ એની માંગણી આમ જોઈએ તો તમે સામાન્ય લોકોને દેખાડો ને તો એમ કહી દે કે આ માંગણી બહુ વ્યાજબી છે અને આ માંગણી ખરેખર આની આપી દેવી જોઈએ સરકાર, પરંતુ આ સરકાર આપતી નથી. છેલ્લા ઘણા વર્ષોથી જોઈએ છે કે જે ખરેખર એના માટે લાયક છે, એના માટે હકદાર છે અને આ માંગણીઓની વ્યાજબી છે. આરોગ્ય કર્મચારીઓ જે માંગણી કરી રહ્યા છે, ગ્રેડ પે બાબતની હોય, પગારની વિસંગતતાની હોય, ટેકનિકલ કેડરની બાબતોની હોય, આ જે તમામ માંગણીઓ છે એ વ્યાજબી છે અને એમને અમારું સંપૂર્ણ સમર્થન છે, કેમ કે એની જેન્યુન માંગણી છે, એટલા માટે અમારું સમર્થન છે. માજી સૈનિકો પણ કેટલાક દિવસોથી આંદોલન ગાંધીનગરમાં કરી રહ્યા છે, તેમના પણ ઘણી બધી માંગો છે એમની. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે માજી સૈનિકોને અત્યારે આપણા જેને દેશના કહી શકાય કે સીમાડાની સુરક્ષા કરી છે, આપણી સુરક્ષા કરી છે, એ લોકો અત્યારે પોતાના અધિકાર માટે જે ખરેખર એને મળવા જોઈએ, જે ખરેખર કદાચ કહી શકાય કોઈ વ્યક્તિ શહીદ થાય છે તો એના માટેના જે પ્રાવધાનો છે, એના માટેના જે સરકારે જે આપ્યા છે એ મળતા નથી, એ વાસ્તવિકતા છે. એના માટે માંગણી કરી રહ્યા છે. માંગણી સ્વીકારવામાં ન આવી ત્યારે એ લોકો આંદોલનના માર્ગે ચાલ્યા. અને બહુ દુઃખ સાથે કહેવું પડે, 2 દિવસ પહેલાં એક એક્સ આર્મી મેનનું એમાં મૃત્યુ પણ થઈ ગયું. હવે સરકાર એમ કહે છે કે ભાઈ આ જે મૃત્યુ છે એ મૃત્યુ તો એના હાર્ટ એટેકથી થયેલું છે. ખરેખર એ જ્યારે વ્યક્તિની જ્યારે તમે જો છેલ્લી બાઇટ સાંભળો ત્યારે કહે જ છે કે ભાઈ મારી પર પોલીસે અત્યાચાર કર્યો, પોલીસે મારા પર મારામારી કરી, પોલીસે મને કહી શકાય કે મારી પર હાથાપાઈ કરી છે. અને એ વ્યક્તિ ખુદ કહે છે તો પણ એની માંગણી સ્વીકારવામાં નથી આવતી. ખરેખર એ બહુ દુઃખની વાત છે. અને જેને કારણે એનું મૃત્યુ થયું છે એ મૃત્યુને પણ અત્યારે સરકાર જે આંખ આડા કાન કરી રહી છે એ બહુ શરમની વાત છે. અને આર્મી મેન જે અત્યારે એક્સ આર્મી મેન છે એ જે પોતાની માંગણી રાખી રહ્યા છે, એક્સ આર્મી મેનની માંગણીઓ પણ બહુ વ્યાજબી છે. જે એની જે ટૂંકમાં કહેવાય છે કે વીર સન્નારીઓ છે એના માટેની માંગણીઓ છે, એના જે જમીન ફાળવવામાં આવતી હોય એ જમીન ફાળવવા માટેની માંગણીઓ છે. એની બીજી એક બહુ સામાન્ય માંગણી છે કે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ આવે તો 10% રિઝર્વેશન રહેવું જોઈએ. તો એ 10% રિઝર્વેશન જળવાતું નથી, તો એની માંગણી છે અને ખરેખર એ પ્રાવધાન છે, એનો જીઆર છે. હવે જીઆર પ્રમાણે કામ નથી થતું, તે લોકો કહી રહ્યા છે કે એની માંગણી તમે લોકો સ્વીકારો, અને એના માટે જો આંદોલન કરવું પડતું હોય તો આ ગુજરાતની ખરેખર ગાંધીનું, સરદારનું ગુજરાત છે. તો અને કહી શકાય કે આજે તો માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ પણ છે અને જન્મદિવસના દિવસે પણ એમને ધરણા કરવા પડે છે, એમના ઉપર એને સૂત્રોચ્ચારો કરવા છે. એ ખરેખર કરુણ બાબત છે.
આટલા આંદોલનો થઈ રહ્યા છે, આટલી હડતાળો, આવનાર સમયમાં ચૂંટણી આવી રહી છે, ટૂંક જ સમયમાં શું ફરક પડી શકે છે? આ વખતે આ આંદોલનો શું અસર કરી શકે છે? આ બધા જ જે આંદોલનો ચાલે છે એ બધા જ કર્મયોગી છે અને એ પોતાના કામનું વળતર માગી રહ્યા છે. એ કોઈ વધારાનું નથી માગતા કે અમને હું કે 20,000 પગાર છે તો અમારો એક સાથે 40,000 કરી દો, 45,000 કરી દો, કે વધારાના કોઈ ભથ્થા નથી માગતા. એક સામાન્ય માંગણી છે કે ભાઈ એનપીએસ જે અત્યારે નવી પેન્શન સ્કીમ આપવામાં આવી એની જગ્યાએ એ લોકો માંગી રહ્યા છે કે ઓલ્ડ પેન્શન સ્કીમ, જે પગારની વિસંગતતાઓ છે, જે એના ગ્રેડ પેની વિસંગતતાઓ છે, જે અન્ય રાજ્યોમાં આપવામાં આવે છે ગુજરાતમાં નથી આપવામાં આવતું. કહેવા પૂરતું તો ગુજરાત છે, એ ગુજરાતને આપણે એમ કહીએ છીએ ગુજરાત મોડલ છે, રોલ મોડલ છે. ગુજરાતને જોઈને બીજા રાજ્યો અનુસરે છે, તો બીજા રાજ્યોમાં જે પગાર આપવામાં આવે છે, બીજા રાજ્યોમાં જે ગ્રેડ પે આપવામાં આવે છે, એ તો ગુજરાતના કર્મચારીઓ માંગણી કરે છે. અને આ કર્મચારીઓ જો સરકારની સામે પડી શકતા હોય તો આપણે બધા જ સમજી શકીએ છીએ કે આ પરિવર્તન અને ક્રાંતિ પણ લાવી શકે છે. કેમ કે આ જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ અત્યારે સરકારને અથવા તો હું એમ કહી શકું ગુજરાતના વિકાસમાં એનો સિંહ ફાળો રહ્યો છે. આ કોઈ રબર સ્ટેમ્પ નથી. આ ડબલ એન્જિનના જે રબર સ્ટેમ્પ મારી દેવામાં રબર સ્ટેમ્પ નથી. આ જે લોકો છે ને એ લોકો વાસ્તવિક રીતે ગુજરાતને ગ્રોથ એન્જિન બનાવવામાં એનો અમૂલ્ય ફાળો રહેલો છે અને એ અમૂલ્ય ફાળો છે એ સત્તા પરિવર્તન પણ કરી શકે છે. જો સરકાર આની માંગણી નહીં સ્વીકારે તો ચોક્કસપણે આવનારા દિવસોમાં એ જોવા જેવી થશે અને સરકારને પોતે એની સત્તા પણ ગુમાવી શકે છે. આ આંદોલનોને તમે રાજકીય રીતે કેવી રીતે જોઈ રહ્યા છો? આમ આદમી પાર્ટીના નેતા તરીકે શું કહેવું? આમ આદમી પાર્ટીના નેતા તરીકે તો એ ખાસ જોવાનું કે વર્તમાનમાં જે પરિસ્થિતિઓ કર્મચારીઓની છે એ ખૂબ દયનીય પરિસ્થિતિ છે અને જે માંગણીઓ સાથે અત્યારે એ લોકો અત્યારે રજૂઆત કરી રહ્યા છે એ માંગણીઓની અમારે સંપૂર્ણ સમર્થન છે. હમણાં જ કહી શકાય કે માનનીય કેજરીવાલજી સાથે વાત થઈ આરોગ્ય કર્મચારીઓની, મેં જ્યારે એને વેદના કીધી ત્યારે એમને પણ કહ્યું કે અમારું સંપૂર્ણ સમર્થન છે અને નેક્સ્ટ હમણાં ગુજરાતમાં જ્યારે મિટિંગ છે જુનાગઢ ખાતે ત્યારથી પણ એનાઉન્સમેન્ટ કરવાના છે. જ્યાં પણ થઈ શકે ત્યાંથી અમારે ગુજરાતના કર્મચારીઓને એમનું સેવાનું ફળ કઈ રીતે આપી શકાય એના માટે અમે અત્યારે તત્પર છીએ, એના માટે પણ તૈયાર છીએ. જે કર્મચારીઓ અત્યારે પોતાની ડિમાન્ડ રાખી રહ્યા છે એમાં આમ આદમી પાર્ટીનો સંપૂર્ણ ટેકો છે. એ ઓપીએસ હોય, એમના ગ્રેડ પેની બાબત હોય કે અન્ય પગારોની બાબત હોય કે વિસંગતતાઓ હોય, એ તમામ વિસંગતતાઓ છે અમે સામે બેસી અમે એને દૂર કરીશું.